હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ. તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું બોમ્બે સ્ટાઇલ ચટપટી અને ટેસ્ટી એવી ચાટપુરી. તો ચાટપુરી બનાવવાની શરૂઆત કરતાં પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો અને બાજુમાં આપેલ બેલ બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા દરેક રેસીપીના વિડીયોનું નોટિફિકેશન તમને મળી શકે. તો ચાલો ચાટપુરી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં ચાટપુરી બનાવવા માટે આપણે બટેટાનો મસાલો બનાવી લઈએ. જેના માટે મેં આ 4 નંગ જેટલા બટેટા બાફીને લીધેલા છે. ત્યારબાદ તેમાં એક નાની વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ત્યારબાદ ઝીણા સમારેલા ધાણા એડ કરીશું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બટેટા બાફવામાં જો મીઠું એડ કર્યું હોય તો તે પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ અડધા લીંબુનો રસ એડ કરીશું. હવે બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું. જો તમારે લીંબુનો રસ એડ ન કરવો હોય તો તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. તો તૈયાર છે આપણો ચાટપુરી બનાવવા માટેનો બટેટાનો મસાલો. ત્યારબાદ આપણે ચાટપુરી માટેની તીખી ચટણી બનાવી લઈએ. 3 થી 4 નંગ જેટલા સૂકા મરચાંને પાણીથી ધોઈને આ રીતે એક બાઉલમાં થોડું પાણી ગરમ થવા માટે મૂકીશું અને મરચાંને 10 થી 15 મિનિટ માટે પલાળવા દઈશું. મરચાં એકદમ સરસ પોચા થઈ જાય ત્યારબાદ આપણે એક મિક્સર જાર લઈશું. તેમાં પલાળેલા મરચાં, 2 ચમચી જેટલો મરચું પાવડર, 4 થી 5 કળી લસણની, અડધા લીંબુનો રસ અને થોડી ઝીણી સેવ એડ કરવાની છે. ત્યારબાદ થોડું પાણી એડ કરીને બધું બરાબર રીતે પીસી લેવાનું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ ચટણીને આ રીતે થોડી ઢીલી કરી લેવાની. હવે આપણે ચાટપુરી બનાવવા માટેની પૂરી રેડી કરી લઈએ. જેના માટે મેં આ એક મોટા વાસણમાં 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, 1 કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે અને 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તમે પૂરી બનાવવા માટે ખાલી મેંદાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે થોડા હેલ્ધી પર્પઝથી બનાવીએ છીએ તેથી મેં ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. 1 ચમચી જેટલો અજમો એડ કરીશું. બે મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. હવે આપણે બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું. ત્યારબાદ થોડું પાણી એડ કરતા જવાનું અને કઠણ લોટ બાંધવાનું છે. તમે જોઈ શકો છો આપણો લોટ
એકદમ સરસ રેડી થઈ ગયો છે અને આટલો કઠણ રાખવાનો છે. હવે આપણે લોટને આ રીતે ઢાંકીને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. ત્યારબાદ તેનો આ રીતે મોટો લુવો બનાવી લઈશું અને આપણે પાટલામાં આ રીતે વણી લઈશું. આ રીતે મોટો લુવો લઈને રોટલીની જેમ વણી લેવાનું છે. તમે નાના નાના લુવા બનાવીને પણ પૂરી વણી શકો છો, પણ આપણે એક સરખી પૂરી બનાવવા માટે આ રીતે મોટો લુવો લઈને રોટલીની જેમ વણીને ત્યારબાદ આ રીતે કોઈ પણ વાટકી અથવા તો મોલ્ડથી આ રીતે ગોળ શેપ આપી દઈશું. હવે આપણે વધારાનો લોટ આ રીતે કાઢી લઈશું. તમે જોઈ શકો છો તો એકી સાથે આપણી 6 પૂરી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને કાંટા ચમચીથી આ રીતે તેમાં કાપા કરી લઈશું, જેથી આપણી પૂરી ફૂલશે નહીં. આપણે ચાટ બનાવીએ છીએ તેથી પૂરીને ફૂલવા દેવાની નથી, તેમાં આ રીતે કાપા કરી લેવાના છે. હવે આપણે પૂરીને તળી લઈશું. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને આ રીતે પૂરીને તળી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે, એટલે પૂરી એકદમ સરસ તળાઈ જશે. હવે આપણે બીજી પૂરીને પણ આ રીતે તળી લઈશું. તમે જોઈ શકો છો આપણી પૂરી એક પણ પૂરી ફૂલાયેલી નથી, તેથી આપણી ચાટ એકદમ સરસ બનશે. મારા બાળકોને તો આ પૂરી ખૂબ જ ભાવે છે. તમે જોઈ શકો છો પૂરીનો કલર એકદમ લાઇટ બ્રાઉન જેવો થઈ ગયો છે. ત્યાં સુધી પૂરીને તળવાની છે. જો દેખાય છે ને એકદમ સરસ. તો ચાટ પૂરી બનાવવા માટે આપણે આટલી વસ્તુની જરૂર પડશે. તો મેં એક પ્લેટમાં પૂરીને આ રીતે ગોઠવીને રાખેલી છે. હવે આપણે તેમાં બટેટાનો મસાલો જે રેડી કરીને રાખ્યો છે તે એડ કરીશું. ત્યારબાદ તેમાં લીલી ચટણી એડ કરીશું. ચાટપુરીમાં યુઝ થતી લીલી અને ખજૂર આંબલીની મીઠી ચટણી, બંને ચટણીઓની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. હવે આપણે
લાલ મરચાંની ચટણી જે રેડી કરી છે તે એડ કરીશું. આ બધી ચટણીઓ તમારે જે પ્રમાણે તીખાશ જોઈતી હોય તે પ્રમાણે એડ કરવાની છે. હવે આપણે ખજૂર આંબલીની મીઠી ચટણી એડ કરીશું. આપણે ચાટ પૂરી બનાવવી હોય તો ખજૂર આંબલીની મીઠી ચટણી થોડી ઘટ રાખવાની છે, નહીતર તો આજુબાજુમાં ફેલાઈ જશે. ત્યારબાદ આપણે આ રીતે ઝીણી સેવ એડ કરીશું. હવે આપણે ઉપરથી થોડા મસાલાવાળા બી એડ કરીશું. હવે આપણે થોડી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. ત્યારબાદ ઉપરથી લીલા ધાણા એડ કરીશું. જો તમારી પાસે દાડમના દાણા અવેલેબલ હોય તો તમે તે પણ એડ કરી શકો છો. હવે ચાટ પૂરી બનાવીએ છીએ તો થોડો ઉપરથી ચાટ મસાલો પણ એડ કરીશું, જેથી પૂરીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ત્યારબાદ ઉપરથી થોડી ઝીણી સેવ એડ કરીશું. હવે ઉપરથી થોડી મીઠી ચટણી ફરીવાર એડ કરીશું. તો તૈયાર છે આપણી ટેસ્ટી અને ચટપટી એવી ચાટ પૂરી, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી એકદમ સરસ બને છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરશો, અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.